નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 3.3 ના એક્ઝામ્પલ્સ વિશે ચર્ચા કરીશું. આ સ્વાધ્યાયની અંદર જે ડિફિકલ્ટ એક્ઝામ્પલ્સ આપેલા છે તેના વિશે જ આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું. સૌપ્રથમ જે એક્ઝામ્પલ્સ છે તે છે ચોથા નંબરનું એક્ઝામ્પલ્સ. ચોથા નંબરનો એક્ઝામ્પલ્સ છે તેમાં આપેલું છે a ડેશ બરાબર એક શ્રેણિક આપેલો છે, b બરાબર એક શ્રેણિક આપેલો છે. તો આપણને એવું મેળવવાનું કીધેલું છે કે a પ્લસ 2b હોલ ડેશ એટલે કે a વત્તા 2b નું પરિવર્ત શ્રેણિક મેળવો. તો અગાઉના લેક્ચરની અંદર પરિવર્ત શ્રેણિકના જે વિડીયો હતો તેની અંદર આપણે તેના ગુણધર્મો વિશે ચર્ચા કરી હતી. એક આપણે આવો ગુણધર્મ જોઈ ગયા હતા વિદ્યાર્થી મિત્રો કે a પ્લસ b આખા કાઉન્સનો જો ડેશ હોય તો આપણે બેયને સેપરેટ ડેશ કરી શકીએ છીએ. વત્તા હોય તો વત્તા, ઓછા હોય તો ઓછા. તો આ ગુણધર્મનો ઉપયોગ આપણે આ એક્ઝામ્પલ્સની અંદર કરી શકશું. ગુણધર્મનો ઉપયોગ કરતા a વત્તા 2b હોલ ડેશ લખેલું છે અહીંયા, તો a વત્તા 2b હોય તો બંનેને પોતપોતાનો ડેશ આપી શકાય છે. a ડેશ એટલે કે a ડેશ કાઉન્સ છોડશો એટલે અહીં બીજો એક આપણે ગુણધર્મ જોયો હતો કે a ડેશ વાળો. જો વિદ્યાર્થી મિત્રો આ આપણે ગુણધર્મ આપણને યાદ હશે તો આપણે ઇઝી રીતે આ દાખલાને સોલ્વ કરી શકશું. કે a ડેશમાં k છે એ સંખ્યા છે, k સંખ્યા છે એટલે આપણે k ઇન્ટુ a ડેશ લખી શકીએ છીએ. તો અહીંયા 2b હોલ ડેશ છે તો આપણે અહીંયા કરી શકીશું 2 ઇન્ટુ b ડેશ. અહીંયા આપણે a ડેશ ની કિંમત મૂકી દઈશું જે આપણને ઓલરેડી આપેલી છે અને b ની કિંમત અહીં મૂકી દઈશું. પરંતુ અહીં આપણને b આપેલો છે, આપણે અહીંયા b ડેશ મૂકવાનું છે એટલે જે આડું છે તેને આપણે ઊભી કોલમ કરશું. જે આડી રો છે એને ઊભી કોલમ કરી નાખશું, આડી રો છે તેને ઊભી કોલમ કરી નાખશું. ત્યારબાદ આપણે આને 2 વડે ગુણવાના છે એટલે આને અંદર 2 વડે ગુણશો એટલે આ રીતે આન્સર આવશે. તો આ રીતે આપણે 2 વડે ગુણી નાખ્યા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આ બંનેનો કરવાનો છે સરવાળો. તો માઇનસ માઇનસ પ્લસ એટલે કે -4, 3 પ્લસ 2 એટલે 5 થશે, 1 પ્લસ 0 એટલે 1 અને અહીં આવશે આન્સર 6. તો આપણને કોનો આન્સર મળ્યો? તો આપણને કોનો આન્સર મળ્યો? a પ્લસ 2b હોલ ડેશ. તો આ રીતે આ એક્ઝામ્પલ્સ આપણે ગણી શકીશું. ત્યારબાદ એક્ઝામ્પલ નંબર 8. વિદ્યાર્થી મિત્રો અગાઉના જે એક્ઝામ્પલ છે સ્વાધ્યાય 3.3 ની અંદર 1 થી 3 એક્ઝામ્પલ્સ છે સિમ્પલ એક્ઝામ્પલ છે. ત્યારબાદ 5મો, 6થો અને 7મો એક્ઝામ્પલ પણ બહુ સિમ્પલ છે જેની મેં આ ગણતરી કરેલી નથી. તો એક્ઝામ્પલ નંબર 8 વિશે આપણે ચર્ચા કરી લઈએ. આ એક્ઝામ્પલ પણ બહુ સિમ્પલ છે છતાં મેં અહીંયા લીધેલો છે. એ આપણને આપેલો છે, આપણે ચકાસવાનું છે કે a પ્લસ a ડેશ સમમિત શ્રેણિક છે. અગાઉના લેક્ચરની અંદર આપણે જોઈ ગયા વિદ્યાર્થી મિત્રો a પ્લસ a ડેશ એટલે સમમિત શ્રેણિક, a માઇનસ a ડેશ એટલે વિસંમિત શ્રેણિક. તો a પ્લસ a ડેશ એટલે વિસંમિત શ્રેણિક થાય છે, a પ્લસ a ડેશ સમમિત શ્રેણિક થાય છે તે સાબિત કરવાનું છે. તો એ આપણને આપેલો છે, એનો આપણે અહીંયા ડેશ મેળવેલો છે, આ બંનેનો સરવાળો મેં કરેલો છે, સરવાળો કરેલો છે તેનો આન્સરને મેં અત્યારે p કહી દીધું છે. હવે આ આપણને જે p મળ્યો છે એનો જ હું આનો હું કરીશ ડેશ કરીશ. તો p t અથવા p ડેશ કોઈ પણ આપણે એનો સિમ્બોલ આપી શકીએ છીએ, સંકેત આપી શકીએ છીએ. તો p રેસ ટુ t ઇઝ ઇક્વલ ટુ મેં એનો રો ને કોલમ કરી ત્યારે મને આન્સર મળ્યો p જ એટલે કે જે મેન શ્રેણિક છે તે જ આવી ગયો. તો સમમિત શ્રેણિકની વ્યાખ્યામાં આપણે યાદ કરો તમે, તો સમમિત શ્રેણિકની વ્યાખ્યામાં આપણે કરેલું હતું a ટ્રાન્સપોઝ કરવાથી આપણને જવાબ શું મળે? a. તો આને કહેવાય છે સમમિત શ્રેણિક. તેથી આ સમમિત શ્રેણિક છે. ત્યારબાદ આપણને એક્ઝામ્પલમાં કીધેલું છે a માઇનસ a ડેશ વિસંમિત શ્રેણિક છે. તો આપણને a અને a ડેશ તો આપણી પાસે છે, આ બંનેની બાદબાકી કરાવવાથી આપણને એક શ્રેણિક મળે છે તેને મેં p શ્રેણિક કીધેલો છે. આનું પણ ટ્રાન્સપોઝ કરવાનું છે, પરિવર્ત શ્રેણિક કરવાનો છે. આનો પરિવર્ત શ્રેણિક કરવાથી મને મળે છે આ. પરંતુ આ આન્સર p જેવો નથી. જો આ આન્સરને p જેવો કરવો હોય તો આપણે આમાંથી માઇનસ કોમન કાઢવું પડે. માઇનસ કોમન કાઢવાથી બધાની નિશાની ચેન્જ થઈ જાય છે. જ્યાં માઇનસ હતા ત્યાં પ્લસ થઈ જશે અને પ્લસ હતા ત્યાં માઇનસ થઈ જાય છે. તો હવે આ જે શ્રેણિક છે તેને આપણે p શ્રેણિક કહી શકીએ. એટલે p રેસ ટુ t ઇઝ ઇક્વલ ટુ માઇનસ p. જે આપણે વિસંમિત શ્રેણિકમાં જોઈ ગયા કે એનો ટ્રાન્સપોઝ શ્રેણિક કરવાથી માઇનસ a મળે તો આપણને વિસંમિત શ્રેણિક કહેવાય છે. તો અહીં પણ p રેસ ટુ t ઇઝ ઇક્વલ ટુ માઇનસ p મળે છે એટલે આપણે તેને કહીશું વિસંમિત શ્રેણિક. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો MCQ 11માં MCQ માં કીધેલું છે a અને b સમાન કક્ષાવાળા સમમિત શ્રેણિક હોય.
એ અને બી સમાન કક્ષાવાળા સમમિત શ્રેણિક હોય તો AB માઇનસ BA શું થઈ શકે છે? ઓપ્શનમાં તમને આપેલા છે, તો ઓપ્શનમાંથી કયો સાચો આન્સર છે તે આપણે કહેવાનો છે. તો આ MCQ મોસ્ટ IMP એક્ઝામ્પલ છે. તો આ MCQ આપેલું છે અને ખાસ નોટ કરી લેજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ MCQ માં આવે છે આ. વિદ્યાર્થી મિત્રો, આ ટાઈપના MCQ ની અંદર આપણે શું કરીશું, આપણને સમમિત શ્રેણિક આપેલો છે. સમમિત શ્રેણિકની અંદર આપણે અગાઉના એક્ઝામ્પલમાં જોઈ લીધું કે A અને A' કરીએ છીએ. તો આવા ટાઈપના એક્ઝામ્પલ્સમાં આપણને જે પણ રકમ આપેલી હોય તેનું આપણે શું મેળવશું? પરિવર્ત શ્રેણિક. સૌપ્રથમ આપણને જે પણ રકમ આપેલી હોય તેનું આપણે કરીશું પરિવર્ત શ્રેણિક કરીશું. અને આપણને રકમમાં શું આપેલું છે? સમમિત શ્રેણિક તો છે જ. સમમિત શ્રેણિક એટલે A અને B સમમિત શ્રેણિક હોય તો શું લખી શકાય કે આનો ડેશ કરવાથી આપણને A જ મળે છે, B ડેશ કરવાથી B જ મળે છે. આ આપણને આપેલું છે. તો આપણે આ રકમ જે આપેલી છે તો આપણને રકમમાં જે આપેલી છે એનું આપણે શું મેળવીશું? ડેશ મેળવીશું. તો આનો ડેશ કરવાથી AB માઇનસ BA આખાનો ડેશ એટલે કે પરિવર્ત શ્રેણિક. હવે આપણે એક ગુણધર્મ ભણી ગયા, હમણાં જ મેં ચર્ચા કરી કે આખાનો ડેશ હોય, આખા કૌંસનો પરિવર્ત હોય તો આપણે પહેલો ગુણધર્મ છે એ યુઝ કરી શકીએ કે બંનેને પોતપોતાનો ડેશ આપી શકાય. વચ્ચે અહીં માઇનસ નિશાની છે એટલે અહીંયા મેં શું યુઝ કર્યો છે? ગુણધર્મનો યુઝ કરેલ છે. આ ગુણધર્મ તમારે ખાસ યાદ રાખવા પડશે પરિવર્ત શ્રેણિકના, જેનો ઉપયોગ ઘણી જગ્યાએ આપણે કરીશું. તો અહીંયા પોતપોતાનો ડેશ આપી દીધો, આખા ઉપર ડેશ હતો તો બંનેનો પોતપોતાનો ડેશ. હવે AB આખાનો ડેશ આપેલો છે તો આપણે એ પણ ભણી ગયા વિદ્યાર્થી. આ પણ એક ગુણધર્મ છે કે AB આખાનો ડેશ છે તે ઇઝ ઇક્વલ ટુ થાય છે કોને? ઊંધું આપણે લખવાની વાત કરી હતી, ઊંધું ડેશ થાય છે, ઊંધો ડેશ થાય છે B ડેશ ઇન્ટુ A ડેશ. AB આખાનો ડેશ B ડેશ A ડેશ થાય છે. અને અહીંયા AB આખાનો ડેશ છે તો અહીંયા પણ ઊંધું કરવું પડશે, તો અહીંયા A ડેશ B ડેશ થાય છે. અહીંયા બધી ખબર પડી. તો આ પણ એક ગુણધર્મ જ છે વિદ્યાર્થી મિત્રો, આ પણ ધ્યાન રાખવાનું છે. હવે આપણને એક વસ્તુ આપેલું છે કે જ્યાં A ડેશ હોય ત્યાં A લખી શકાય, તો અહીંયા B ડેશ હોય ત્યાં B લખી શકાય. તો આપણે એ કરેલું છે. B A માઇનસ A ડેશ B ડેશ હતું તો ત્યાં થઈ ગયું AB. A ડેશ ની જગ્યાએ A લખી શકાય, B ડેશ ની જગ્યાએ B લખી શકાય. હવે આમાંથી જો માઇનસ કોમન કાઢવામાં આવે, આમાંથી માઇનસ કોમન કાઢવામાં આવે તો આપણે આમ લખી શકીએ છીએ માઇનસ કૌંસમાં AB માઇનસ BA. તો તમે જો આને P કહી દો, રકમ છે આપણે માની લ્યો P છે તો આ પણ રકમ જ છે. જો આને પણ P કહી શકાય. તો હકીકતમાં જોવા જાવ તો P ડેશ ઇઝ ઇક્વલ ટુ માઇનસ P જેવું તમે દેખાય છે. જો P ડેશ કરવા આપણે P ડેશ કરેલું છે, આ P હોય તો આ P ડેશ છે. તો P ડેશ કરી લ્યું તો P ડેશ કર્યું તો માઇનસ આપણને P મળે છે. તો માઇનસ P હોય તો આપણે એને શું કહીએ છીએ? વિસમ્મિત શ્રેણિક કહીએ છીએ. આને કહીશું આપણે વિસમ્મિત શ્રેણિક. તો આ પણ મોસ્ટ એક્ઝામ્પલ. ત્યારબાદ MCQ નંબર 12. તો 12મું MCQ પણ મોસ્ટ IMP છે વિદ્યાર્થી મિત્રો. જો આલ્ફાનું મૂલ્ય ખાલી જગ્યા હોય તો A પ્લસ A ડેશ ઇઝ ઇક્વલ ટુ I થાય. I એટલે કે એકમ શ્રેણિક થાય, જ્યાં આપણને A આપેલો છે. સિમ્પલ MCQ છે. એની જગ્યાએ એની કિંમત મૂકો, A ડેશ ની જગ્યાએ પરિવર્ત શ્રેણિક કરીને શ્રેણિક મૂકો. આ ઇઝ ઇક્વલ ટુ આપણને એકમ શ્રેણિક આપેલો છે જે ક્રોસમાં 1 1 હોય. આ બંનેનો મેં સરવાળો કરેલો છે. અહીં તમે ચેક કરશો તો આ કોસ આલ્ફા વત્તા કોસ આલ્ફા એટલે 2 કોસ આલ્ફા, માઇનસ સાઇન પ્લસ સાઇન 0 0, આ બે જગ્યાએ 0 થઈ જાય છે. અહીં પાછું 2 કોસ આલ્ફા થાય છે. અહીં ઇક્વલ ટુ છે. બંને શ્રેણિકના હાર અને કક્ષા, બંને શ્રેણિકની કક્ષા સરખી છે, હાર અને સ્તંભની સંખ્યા સરખી છે, એટલે શ્રેણિકોની સમાનતા મુજબ પહેલો ઘટક સરખાવી શકીએ છીએ. 2 કોસ આલ્ફા બરાબર 1 થાય, કોસ આલ્ફા બરાબર 1/2 થશે, 2 જશે છેદમાં, અને આલ્ફાને કરતા બનાવીએ તો કોસ ઓલી બાજુ જશે એટલે કોસ ઇનવર્સ 1/2. કોસ ઇનવર્સ 1/2 ક્યારે થશે વિદ્યાર્થી મિત્રો? π/3a. તો આલ્ફા બરાબર π/3 આનો આન્સર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 3.4. આ સ્વાધ્યાયના જેટલા એક્ઝામ્પલ છે એ બધા મોસ્ટ IMP છે બોર્ડની એક્ઝામને અનુલક્ષીને. તો આ સ્વાધ્યાય છે એના બધા જ દાખલા છે વ્યસ્ત શ્રેણિક મેળવવાના છે કે તે તમે ખાસ પ્રેક્ટિસ કરી લેજો. જેમ બને તેમ આ દાખલાની પ્રેક્ટિસ કરવાથી તમને આ દાખલામાં ફાવટ આવી જશે. તો આ પહેલો દાખલો જે આપણને આપેલો છે તે કીધેલું છે પ્રાથમિક પ્રક્રિયાઓની મદદથી વ્યસ્ત શ્રેણિક મેળવો. તો અહીંયા સૌપ્રથમ પહેલો દાખલો મેં લીધેલો છે
2x2 નો શ્રેણિક આપેલો છે. આની આપણે અગાઉના લેક્ચરની અંદર વાત કરેલી વિદ્યાર્થી મિત્રો. પ્રાથમિક જે પ્રક્રિયાઓ છે ટોટલ 6 છે. જે હાર માટે આપણે કરીએ છીએ તે સ્તંભ માટે કરી શકીએ છીએ. 3 હાર માટે છે તો એ જ 3 સ્તંભ માટે પણ થાય છે. અને આ જે રીત છે તેમાં તમે કોઈ પણ એક પ્રક્રિયાનો યુઝ કરશો, હાર પ્રક્રિયા અથવા સ્તંભ પ્રક્રિયા, બંનેને સાથે એક જ દાખલામાં ઉપયોગ કરવાનો નથી. તે આ ખાસ નોંધ કરી લેજો. અત્યારે મેં આ દાખલાની અંદર પ્રાથમિક હાર પ્રક્રિયાનો ઉપયોગ કરેલો છે. તો પ્રાથમિક હાર પ્રક્રિયાનું સૂત્ર શું હતું વિદ્યાર્થી મિત્રો? A બરાબર I into A. એની જગ્યાએ એની કિંમત મૂકેલી છે, I ની જગ્યાએ I નો શ્રેણિક મૂકેલો છે, એની જગ્યાએ A જ રહેશે, એની જગ્યાએ A રહેશે. તો સૌપ્રથમ આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? આની અંદર આપણે આને શેમાં ફેરવવાનું છે? એકમ શ્રેણિકમાં. અહીંયા જે પણ પ્રોસેસ થશે તે આપણો વ્યસ્ત શ્રેણિક હશે. આને એકમ શ્રેણિકમાં લેવા માટે સૌપ્રથમ આપણે શું લાવીશું? 1 લાવીશું. આ દાખલાની અંદર સૌપ્રથમ પેલો 1 લાવવાનો છે. આ દાખલામાં ઓલરેડી 1 છે. 1 આવી ગયા પછી શું કરતા હતા? તો 1 આવી ગયા પછી હાર પ્રક્રિયા હોય તો એના નીચેના 0 લાવવાના છે. તેને નીચેના 0 લાવવા માટે આપણે એક અહીંયા પ્રક્રિયા લખતા હતા. તો આ કઈ પ્રક્રિયા કરવાથી 2 ની જગ્યાએ 0 થશે? તો આપણે ક્યાં ચેન્જ કરવાનો છે? બીજી હારમાં. બીજી હારમાં ચેન્જ કરવો છે. બીજી હાર છે એમાં જ નાખવાનો છે. પરંતુ આપણે અહીંયા 2 આપેલું છે, પ્લસ છે, તો આને જો પેલી હારને આપણે -2 વડે ગુણીને બીજામાં નાખીએ તો એ શું થઈ શકે છે? 0 થઈ શકે છે. ખાસ તે નોંધ રાખવાની છે અહીંયા કે આપણે પહેલી હારમાં કાંઈ પણ ચેન્જ કરતા નથી. તો પહેલી હાર મેં એમને લખી નાખેલી છે. અહીંયા આપણે બોલવાનું છે 2 - 2 એટલે આન્સર આવશે 0. અહીંયા 3 માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે 3 ને 2 અહીંયા 5 થશે. અહીંયા 0 - 2 થશે. અહીંયા 1 - 0 એટલે આ 0 આરે ગુણો છો એટલે 0 રહેશે. અને 1 ના 1 જ રહેશે. તો અહીંયા 0 આવી ગયો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આપણે શું કરતા હતા? હવે આ કન્ડિશને આ ઘટકને આપણે 1 લાવીશું. તો આ ઘટકને 1 લાવવા માટે આપણે R3 ને આપણે શું કરીએ છીએ? R3 ને 1/5 વડે ભાગીએ છીએ. તો R3 ને 1/5 વડે ભાગીએ તો R1 માં કાંઈ પણ ચેન્જ થતો નથી. R1 માં કાંઈ ચેન્જ નથી થતો એટલે સૌપ્રથમ મેં R1 લખી નાખેલી છે. 0 ને કાંઈ ફેર ન પડે. 5/5 કરશો એટલે 1, 2/5, 1/5. તો આ રીતે આપણને અહીંયા 1 મળી જાય છે. અહીંયા 1 મળ્યા બાદ આપણે કોને 0 લાવવાની કોશિશ કરીશું? અહીંયા 0 લાવવાની કોશિશ કરીશું. આ ઘટકને 0 લાવવો હોય તો અહીં ઓલરેડી 1 છે, I 1 છે, સાઇન બંનેની અલગ જ છે. તો આપણે લખીશું R1 માં ચેન્જ કરવો છે, R1 માં R2 આપણે નાખી દઈશું એટલે થઈ જશે તે 0. આને કઈ ફેર પડશે નહીં. 0 માં નાખો તો આ 1 ને 1 જ રહે. આ થઈ જાય 0. આ ચેન્જ થવાની નથી. જે ચેન્જ નથી થવાની તે આપણે પહેલા લખી નાખીશું જેથી ચેન્જ ન થઈ જાય ભૂલથી. જે રો ચેન્જ થવાની નથી, બીજી રો ચેન્જ નથી થવાની, તો સૌપ્રથમ આપણે બીજી રો લખી નાખશું જેથી ભૂલથી ચેન્જ ન થઈ જાય. આપણે શું કરીશું? આ બંનેનો સરવાળો. જો તમને ન આવડે તો આપણે આ રીતે આ બંનેનો સરવાળો કરી શકીએ છીએ. તો અહીંયા શું થશે? 5 × 5, 5 માંથી 2 જશે એટલે 3/5. આ 1/5 0 માં નાખો એટલે 1/5. તો આપણને શું મળ્યું? I = B × A, જ્યાં B છે તે જ. તો આપણને શું મળ્યું? અહીંયા I = B × A, જ્યાં B = A ઇન્વર્સ. A ઇન્વર્સ આપણને શું આન્સર મળ્યો છે અત્યારે? 3/5, 1/5, -2/5 અને 1/5. તો આપણો A ઇન્વર્સનો આન્સર છે. આ જ રીતે વિદ્યાર્થી મિત્રો જ્યારે 2x2 નો દાખલો આવે ત્યારે સૌપ્રથમ આપણે આને 1 લાવીશું, ત્યારબાદ નીચેનો 0 લાવીશું, ત્યારબાદ આને 1 લાવીશું અને ત્યાર પછી ઉપરનો 0 લાવીશું. તો આ રીતે આ દાખલો ગણવાનો આવશે. 2x2 નો દાખલો સિમ્પલ છે. તો આ દાખલા વિશે આપણે ચર્ચા કરી લઈએ. આપણે પ્રાથમિક પ્રક્રિયા કઈ યુઝ કરવાની છે વિદ્યાર્થી મિત્રો? તો પ્રાથમિક આપણે બને ત્યાં સુધી હાર પ્રક્રિયા લઈશું. તમે સ્તંભ પ્રક્રિયા પણ કરી શકો છો. તો હાર પ્રક્રિયાનો હું અહીં ઉપયોગ કરું છું. તો હાર પ્રક્રિયાનો ઉપયોગ કરવો તો આપણી પાસે ઇક્વેશન શું છે? A બરાબર I × A છે. એની જગ્યાએ આપણે આ કિંમત લખીશું જે આપણને શ્રેણિક આપેલો છે. I ની જગ્યાએ આપણે એકમ શ્રેણિક લખીશું
જે આપણને એકમ શ્રેણિક ખબર છે અને ઇન્ટુ એ. હવે આપણે કરવાનું છે અહીંયા 1 લાવવાનું છે. અહીંયા 1 લાવવું હોય તો ઘણા બધા રસ્તા છે. આ બંનેની બાદબાકી કરાવવાથી પણ 1 આવે છે, 3 વડે ભાગો તો પણ 1 આવે છે, પણ પરંતુ બને ત્યાં સુધી અપૂર્ણાંક સંખ્યા ન આવે તેવી ટ્રાય કરવાની છે. તો સૌપ્રથમ આની અંદર આપણે શું કરીશું, આપણે ચેન્જ લાવવાનો છે. અહીંયા 1 લાવવો છે. અહીંયા 1 લાવો અથવા -1 લાવો, ગમે તે લાવી શકાય. તો આપણે R1 માં બદલાવ લાવવાનો છે. એટલે હું શું કરું છું, R1 વત્તા R2 કરીશું. R1 વત્તા R2 આપણે કરીશું એટલે શેમાં ચેન્જ થશે, R1 માં. એટલે આપણે પહેલા શું લખી નાખશું, R2. આ પ્રક્રિયા છે, એ પ્રક્રિયા તમે લખી શકો છો. R2 માં ચેન્જ થતો નથી. શેમાં ચેન્જ થાય છે, R1 માં. તો વિદ્યાર્થી મિત્રો R1 માં ચેન્જ થાય છે. તો R1 માં ચેન્જ થાય છે એટલે R1 માં શું ચેન્જ થશે, 3 - 4 એટલે અહીંયા -1 આવે છે. તો વાંધો નહીં, -1 આવે અત્યારે, -1 લાવી શકાય. પછી -1 + 2 એટલે +1, 1 + 0 એટલે 1, 0 + 1 એટલે 1. તો આ રીતે આ -1 આવ્યા છે, મારે કેવા 1 જોઈએ છે, +1 જોઈએ છે. તો આપણે શું કરીશું, હવે R1 ને -1 વડે ગુણી શકીએ. R1 ને -1 વડે આપણે ગુણી શકીએ છીએ. તો R1 ને -1 વડે ગુણો એટલે કેવા થઈ જશે, પ્લસ હશે એ માઇનસ થઈ જશે. તો આ ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે આમાં કઈ ચેન્જીસ થવાનો નથી. તો આ રીતે આપણે અહીંયા 1 લાવી દીધું છે આ 1 ની મદદથી. વિદ્યાર્થી મિત્રો આ 1 ની મદદથી આપણે અહીંયા લાવીશું 0. તો કઈ રીતે 0 લાવીશું, R2 માં ચેન્જ કરવાનો છે. R2 માં જે -4 છે તો આને કેટલા વડે ગુણ નાખીએ આપણે, +4 વડે. +4 વડે R1 ને ગુણીશું એટલે એ શું થઈ જશે, 0 થઈ શકે છે. તો આ બદલાતું નથી, પહેલી હાર બદલાતી નથી એટલે આપણે તેને એમને એમ લખીશું. અહીંયા થઈ જશે 0 કારણ કે -4 અને +4 0 થઈ જશે. અહીંયા થશે 2 અને -4, 2 - 4 એટલે -2. અહીંયા થશે 0 અને -4, 0 અને -4 એટલે -4. અહીંયા થશે 1 - 4 એટલે -3 આવશે અહીંયા. હવે વિદ્યાર્થી મિત્રો આને આપણે શું લાવવું છે, 1 લાવવું છે. તો આપણે R2 ને શું કરીશું, -1/2. અહીંયા માઇનસ છે તો પ્લસ કરવાટું -1/2 વડે આપણે R2 ને ગુણી નાખશું એટલે અહીંયા +1 થઈ જશે. તો આને કાંઈ ફેર પડતો નથી, પહેલી હારને કાંઈ ફેર પડતો નથી એટલે આપણે તેને તેમને રાખીશું. બીજા હારને -1/2 આને કઈ ફેર પડવાનો નથી એટલે 0 ના 0 અહીંયા થઈ જશે +1, આને -- એટલે +2, અહીંયા -, એટલે 3/2 થઈ જશે. તો આ રીતે 1 આવી ગયો. આ 1 ની મદદથી આમાં આપણે 0 લાવીશું. 1 માં આમાં નાખી દો એટલે એ 0 થઈ જાય છે. તો R1 છે અને આપણે લખી શકીએ R1 વત્તા R2. ચેન્જ શેમાં થશે, R1 માં ચેન્જ થશે. જે પહેલા લખી છીએ આપણે એમાં ચેન્જ થાય છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો આમાં ચેન્જ થાય છે એટલે આમાં ચેન્જ થતો, બીજી હારમાં ચેન્જ નથી થતો એટલે એ પહેલા લખી નાખેલી છે. આ તો 1 ના 1 રહેશે, અહીંયા 0 થશે. આ બેનો સરવાળો કરાવવાનો છે એટલે +1. આપણે અહીંયા લખવાનું છે 3/2 - 1 એટલે અહીં થશે 1/2. અહીંયા થશે 1/2. તો I = અહીંયા આપણને મળી ગયું B × A. તો આપણને મળી જાય છે A ઇન્વર્સ થશે વિદ્યાર્થી મિત્રો 1, 1/2, 2 અને 3/2. તો આ આન્સર છે A ઇન્વર્સ.